नमस्ते विद्यार्थी मित्रों, धोरण छ विषय गुजराती अने काव्य नंबर 5 मेहनतनी मौसम। विद्यार्थी मित्रों, गया वीडियो नी अंदर आपणे काव्य नंबर 5 मेहनतनी मौसम काव्य विषय समझूती मेळवी हती। हवे आजना वीडियो नी अंदर आपणे स्वाध्याय पोथीनी अंदर आवता प्रश्नों विषे अभ्यास करीशुं। एमां सौ प्रथम प्रश्न 1, नीचेना प्रश्नोना उत्तर लखो, एटले के विकल्पवाळा प्रश्नो छे ए जोईशुं। पेलुं छे, धरती उपर कोणे मेहर करी छे? ऑप्शन ए सेम, बी मोरे, सी मेहुलाए, डी मौसमे। तो साचो उत्तर कयो आवशे? तो के सी मेहुलाए मेहर करी छे। त्यारबाद आपणे जोईशुं बीजू, वरसाद वरसिया पछी सीम केवी बने छे? ए कंकुवर्णी, बी रक्तवर्णी, सी सोनावर्णी के डी घऊवर्णी। तो साचो उत्तर शुं आवशे? तो के सी सोनावर्णी सीम बने छे। त्रीजू, कविए नदीओना जल केवा कह्या छे? ए स्वच्छ, बी नीतरिया, सी लीला, डी पवित्र। तो के साचो उत्तर आवशे बी नीतरिया। चौथो प्रश्न, जुवारना कणसला माटे कविए कयो शब्द वापर्यो छे? ए झूमखो, बी गुच्छ, सी लोठो, डी लोंडो। तो एना माटे कयो शब्द वापर्यो हतो? तो के सी लोठो। पांचमो, कुंजड़ियो क्या किल्लोल करे छे? ए झाड़ पर, बी डूंडा पर, सी आकाश में के डी सीम में। साचो उत्तर शुं आवशे? तो के सी आकाश में किल्लोल करे छे। चलो आगळ। छठ्ठू, कवि लिपि गुपी ने शुं तैयार करवानुं कहे छे? तो ए आंगणुं, बी घर, सी खड़ा, डी खेतर। तो साचो उत्तर आवशे क्यों? तो के सी खड़ा तैयार करवानुं कहे छे। बराबर, चलो फरीथी एक वार जोई लईए। पेलुं, धरती उपर कोणे मेहर करी छे? तो के सी मेहुलाए। बीजू, वरसाद वरसिया पछी सीम केवी बनी छे? तो के सोनावर्णी। तीजू, कविए नदीओना जल केवा कह्या छे? तो के नीतरिया। चौथू, जुवारना कणसला माटे कविए कयो शब्द वापर्यो छे? तो के लोठो। पांचमो, कुंजड़ियो क्या किल्लोल करे छे? तो के आकाशमां। अने छठ्ठू, कवि लिपि गुपी ने शुं तैयार करवानुं कहे छे? तो के खड़ा तैयार करवानुं कहे छे। चलो त्यारबाद हवे आगळ आपणे प्रश्न 2 जोईशुं। तो प्रश्न 2 नी अंदर नीचेना प्रश्नोना उत्तर 1-2 वाक्यमां लखो। एमां पेलुं, मेहनतनी मौसम काव्यना कविनु नाम जणावो। तो जवाब मां मेहनतनी मौसम काव्यना कवि नाथालाल भाणजी दवे छे। बराबर, तो के मौसम मेहनतनी मौसम काव्यना कविनुं नाम? तो के कवि नाथालाल भाणजी दवे। चलो त्यारबाद आगळ जोईशुं।
बीजो प्रश्न एनी अंदर लोकोना हैयामा सा माटे आनंद छवाई गयो छे, तो जवाब लखशू वरसादनी मेहर थया पछी पाक सोड़े कड़ाए खिलियो छे, बराबर ए लहरा तो पाक जोईने लोकोना हैयामा आनंद छवाई गयो छे, बराबर। तो के लोकोना हैयामा शा माटे आनंद छवाई गयो छे, तो के वरसादनी मेहर थया पछी पाक सोड़े कड़ाए खिल्यो छे, के धरती ऊपर जारे वरसाद वरस्यो अने सारो वरसाद वरसवाथी खेतरनी अंदर वावेलो पाक छे केवो थई जाय छे, सोड़े कड़ाए खीली उठ्यो छे। ए लहેરાતો પાક જોઈને, એ લહેરાતો એટલે કે એ લીલોછમ થઈ ઉઠેલો વરસાદની મહેર થવા થયાથી પાક કેવો થયો છે, સારો થયો છે, લીલોછમ થઈ ઉઠ્યો છે, અને એવો પાક એ હવાની અંદર આમ તેમ ઝૂલી રહ્યો છે, ડોલી રહ્યો છે, લહેરાઈ રહ્યો છે। એવા લહેરાતા પાકને જોઈને લોકોના હૈયામાં એ આનંદ છવાઈ ગયો છે। ત્યારબાદ આપણે જોઈશું આગળ ત્રીજો પ્રશ્ન। सीम कोने साद करे छे, सीम कोने साद करे छे, तो जवाब सीम खेडूतोने साद करे छे, बराबर। सीम कोने साद करे, तो सीम एक खेडूतोने साद करे छे, खेडूतोने बोलावे छे। त्यारबाद आगळनो प्रश्न, सीममां शुं शुं लई जवा कह्युं छे, तो सीममां दातरडा दातरडा अने अनाज बांधवा माटे पछेड़ी लई जवा कह्युं छे, तो कविए सीमा शुं शुं लई जवा कह्युं छे आपणने, तो के ખેતરમાં વાવેલો પાક છે એ હવે તૈયાર થઈ ગયો છે, હવે એની લણવાની ઋતુ આવી છે, એને એ પાકને લણવાનો છે, કાપી લેવાનો છે, બરાબર। તો એ પાકને સીમમાં લેખક દાતરડા અને અનાજ બાંધવા માટેની જે પછેડી છે લઈ જવા એને કહ્યું છે। તો આ રીતે આપણે પ્રશ્ન 2 છે એની અંદર આ એક બે વાક્યના પ્રશ્નો વિશે જોયો। હવે આગળ પ્રશ્ન 3, प्रश्न 3 में नीचेना प्रश्नों उत्तर 3-4 वाक्य में लखो। तो अहीं पहलो सवाल छे, सीम साद करे एटले शू, शा माटे साद करे छे, बराबर। जवाब सीम साद करे एटले सीम खेडूतोने बोलावे छे, सीम एटले के खेतर, बराबर। तो ये सीम एक खेडूतोने बोलावे छे, वरसाद वरस्या पछी कुदरतनी मेहर थई गई छे, तो के आ वर्षे वरसाद सारो थयो छे, तेथी खेतरमां वावेलो पाक पण ए सोड़े कड़ाए खीली उठ्यो छे, बराबर। अने तेथी ए सारा वरसादना कारणे ए पाक शुं थई गयो छे, तैयार थई गयो छे।
એ પાકને લણવા માટે જાણે સીમ ખેડૂતોને પછેડી અને દાંતેડા લઈને બોલાવે છે અને એ પાક છે ખેતરમાં વાવેલો જે પાક છે એ પાક જાણે લણવા માટે જાણે કોને બોલાવે છે ખેતર ખેડૂતોને બોલાવે છે એટલે તૈયાર થયેલો પાકને શું તો દાંતરડાથી કાપીને એને વ્યવસ્થિત બાંધી અને એને શું કરે તો કે એ દાણાને પછી એને છૂટા પાડવામાં આવે છે બરાબર ને તો એ પાકને લણવા માટે જાણે સીમ ખેડૂતોને શું લઈને બોલાવે છે દાંતરડા અને પછડી દાંતરડા એટલે કે એ તૈયાર થયેલો પાક છે એ પાકના ડૂંડાને કાપવા માટે અને એ પછેડી એટલે કે અનાજને બાંધવા માટેનું એક જાડું કાપડ છે બરાબર તો એ પછેડી અને દાંતરડા લઈને બોલાવે છે આમ સીમ સાદ કરે એટલે કે સીમ ખેડૂતોને એ શું કરે છે બોલાવે છે અને વરસાદ વરસ્યા પછી એ કુદરતની મહેર થઈ ગઈ છે પાક છે એ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે બરાબર અને તેથી એ સારા વરસાદના કારણે પાક કેવો થયો છે સારો થયો છે અને એ હવે કાપવા માટે તૈયાર થઈ ગયો છે અને એ પાકને લણવા માટે જાણે સીમ છે એ કોને બોલાવે છે ખેડૂતને બોલાવે છે શું શું લઈને બોલાવે છે તો કે પછેડી અને દાંતરડા લઈને બોલાવે છે ત્યારબાદ બીજો પ્રશ્ન લીપી ગુપીને ખળા શા માટે કરવા પડે છે બરાબર તો કે ખળા એટલે શું કહેવાય તો ખળા એટલે કે કણસલા ખૂંડીને એટલે કે અનાજને છૂટો પાડવાની જે જગા છે એને કહેવામાં આવે એ ખળા તો ખેતરમાં લણ્યા પછી ખેડૂતો તૈયાર થયેલો પાકને ખળામાં એકઠો કરે છે ઢગલો કરે છે બરાબર ને એકઠો સંગ્રહ કરે છે પાકના દાણા છૂટા પાડે છે તેમજ બજારમાં વેચવા માટે ખળામાં જ દાણા ચોખ્ખા કરે છે તો કે ખેતરમાં લણવાનું કામ છે કાપવા જે ડૂંડા છે તૈયાર થયેલા પાકના ડૂંડાને કાપી નાખવામાં આવે પછી એને બાંધી નાખવામાં આવે છે પછી તો કે એને શું કરવાનું તો કે એને ચારપાઈ લાકડાનું કે લોખંડનું એવી કે ચારપાઈ નાનો મસ્તો એ બનાવવામાં આવે છે પલંગ ટાઈપ બનાવવામાં આવે છે અને એના ઉપર શું કરવામાં આવે આ ડાંગરનું જે ડુંડા છે એને બાંધવામાં આવ્યા છે પૂડિયા તેને શું કરવા એના ઉપર ઝૂડવામાં આવે અને ઝૂડવાથી શું થશે એના એ ડુંડામાં રહેલો જે દાણો છે એ પાકી ગયેલો દાણો નીચે ખરી પડશે બરાબર તો ખેતરમાં આ લણવાની કામગીરી પૂરી કરે છે બરાબર એ લણવા પછી ખેડૂતો જે તૈયાર થયેલો પાક છે એને ખળામાં એકઠો કરે છે ઝૂડીને શું કરે છે એ તૈયાર કરેલો બાંધેલો તૈયાર કરેલો જે પાક છે એને એ ખળામાં જ્યાં માટીની ગાળાને લીપણ કરવામાં આવે છે અને એના ઉપર શું પાકના ડૂંડા સાથેને મૂકવામાં આવે છે એકઠો કરવો છે અને પાકના દાણાને ત્યાં પછી શું કરવામાં આવે છે મેં તમને કીધું એમ ચારપાઈ છે પલંગ હોય લોખંડની પટ્ટીઓવાળો તેના ઉપર શું કરવામાં આવે કાં તો લાકડાનો બનાવ્યો હોય છે ડામચ્યો બરાબર તો એના ઉપર શું કરવામાં આવે છે તો કે એ ઝૂડવામાં આવે છે અને એ રીતે દાણા છૂટા પાડવામાં આવે છે પછી એ દાણા ઝૂડી કાઢી નાખ્યા પછી દાણો સંગ્રહ થઈ ગયો હોય છે ઢગલો થયો હોય તો એ ઢગલો થયેલો જે દાણા અનાજ છે એ અનાજને શું કરવામાં આવે છે તો ત્યાં જ એને ચોખ્ખા કરવામાં આવે છે સાફ કરવામાં આવે છે અને ત્યારબાદ તેને બજારમાં વેચવા માટે ખળામાં જ દાણા ચોખ્ખા કરે છે બજારમાં વેચવા હોય તો તેને શું કરવું પહેલાં આપણે ખળામાં જ એને સાફ કરવા પડે કચરું હોય દાણો હોય દાણા ભરાયો ન હોય બરાબર અને એ ખાલી રહી ગયો હોય ખોલ તો એને શું કરવામાં આવે છે પવનમાં એ પહેલાંના સમયની અંદર તો શું પવન જે દિશાથી ગતિએથી પવન આવતો એ દિશાની અંદર સુપડો લઈને ઊભા રહી જવું અને ધીમે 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 હલાવતા એટલે દાણા નીચે પડે અને એને હલકી જે પોચ હોય એને ખોલ હોય એ બધું ઉડી જાય અને ભારે દાણો હોય એ નીચે પડતો જાય એ રીતે સંગ્રહ કરે અને આજે તો બધા મશીનો આવી ગયા છે કે તેમાંથી બધું કચરું છે પોચ છે એમાં જે દાણો નથી આવ્યો એ દાણાનું જે ઉપરનું ખોલ છે એ બધું શું ઉડી જાય અને ચોખ્ખું એ અનાજ આવે તો એવો અનાજને એ ખળામાં તે સમયે શું કરવામાં ચોખ્ખું કરવામાં આવતું અને પછી એ બજારમાં વેચવામાં આવતું તો આ રીતે લીપી ગુપીને ખળા શા માટે તૈયાર કરવા પડે તો કે ખેતરમાં લણ્યા પછી ખેડૂતો તૈયાર થયેલો પાકને ખળામાં જ એકઠો કરે છે અને પાકના દાણા છૂટા પાડે છે
तेमज बजार में वेचवा माटे खड़ा में ज दाणा ने शू करे छे चोखा करे छे। त्यारबाद तीजो प्रश्न, मलक ने आबाद करवा कवि शू कहे सूचवे छे, तो के पाक तैयार थई गयो छे, लणवानी ऋतु आवी छे, कवि दातरडा पछेड़ी लईने खेडूतोने मेहनत करवा कहे छे, सौ साथे मळीने उत्साह ने उमंग थी मेहनत करे तो मलक आबाद थाय एम सूचवे छे। एटले कवि मलक ने आबाद करवा कवि शू सूचवे छे, तो के खेतर में वावेलो जे पाक छे पाक हवे तैयार थई गयो छे अने एने लणवानुं एने कापवानुं ऋतु आवी छे, मेहनत करवानी ऋतु आवी छे। तेथी कवि आपणने शू कहे छे, तो के कवि दातरडा अने पछेड़ी लईने खेडूतने मेहनत करवा कहे छे, तो के दातरडा थी कापवानुं अने पछेड़ी एटले के आपणे जोयुं हतुं के अनाज बांधवा माटेनुं जे एक जाडू चादर जेवुं कापड़, तो ए दातरडा अने पछेड़ी लईने खेडूतोने शू करवा कहे छे, मेहनत करवा कहे छे, श्रम परिश्रम करवा कहे छे। अमने सौ साथे मळीने उत्साह ने उमंग थी मेहनत करे तो मलक आबाद थाय, सौ साथे मळीने एटले के बधा छे बधाए ए भेगा मळीने बधा खेडूतो छे भेगा मळीने शू करे, तो के आ पाक छे पाक ने लणवानुं जे काम छे बराबर, तो ए सौ साथे मळीने जो काम करे तो ए उत्साह अने उमंग थी आनंद थी मेहनत करे तो ये आपणो मलक छे आपणो प्रदेश ये आबाद थाय, आबाद एटले के आपणो मलक प्रदेश केवो समृद्ध थाय एम कवि सूचवे छे। त्यारबाद आगळ छे प्रश्न चार, तो के प्रश्न चार नी अंदर खेती विषे आपणे पांच सात वाक्य लखवाना छे, तो के आपणे जाणीए छे के भारत छे ए खेती प्रधान देश छे, एटले के भारतनी अंदर रहेनारा लोको छे एनो मुख्य व्यवसाय तरीके तो के खेती छे, એટલે ભારત ખેતી પ્રધાન દેશ છે અને એમાં 70% લોકો ગામડામાં વસે છે બરાબર, એમાંથી 70% લોકો ક્યાં વસે છે, તો કે ગામડામાં વસે છે, ત્યાં જ એ ખેતી કામ કરીને પોતાનું જીવન ગાળે છે, એમનું જીવન છે એ ખેતી ઉપર જ આધારિત છે, આ ગામડાના 70% લોકો જે છે એ ગામડાના લોકોનું જીવન એ ખેતી ઉપર જ આધાર હોય છે બરાબર, ખેતરમાં વાવેલો પાક તૈયાર થાય અને એ તૈયાર થયેલા પાકને પછી લણ્યા પછી જે અનાજ છૂટું કરે અને બજારમાં વેચે અને એમાંથી જે પૈસા આવે અને એમાંથી એ લોકો એમનું જીવન ગુજારતા હોય છે, તો એમનું જીવન એ ખેતી ઉપર જ આધારિત હોય છે, માણસ જ નહીં પશુ પંખીઓ પણ ખેતી ઉપર જ નભે છે, ખેત અહીં આપણે આ માણસો તો એ ખેતી ઉપર નભે જ છે આધાર રાખવો જ પડે છે, પરંતુ આ પશુ અને પંખીઓએ પણ એના ઉપર નભવું પડે છે, કેમ, તો કે પશુ હોય પક્ષી હોય તો કે પક્ષીઓને દાણા ચણવા માટે તો ક્યાં જવું, એ વાવે જ નહીં તો બરાબર, તો એટલે પક્ષી પંખીઓને આ જે વાવે પછી એના ડૂંડામાં જે પાક આવે તો એ પાકને શું કરે છે, પક્ષીઓ એ દાણાને ચણીને ખાય છે, અને પશુઓ માટે તો પશુઓ માટે પણ તો એના માટે જે પૂર્યા હોય જે પાક લણ્યો છે એને અનાજ છૂટું પાડવામાં આવે છે, અને પછી જે આખી લાંબી પૂડી રહે છે એને શું કરવું, તો એ કોના માટે, તો કે આ ગાય ભેંસ હોય એ પશુઓ માટે નાખવા ચારો તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે બરાબર, તો આ રીતે માણસો જ નહીં પરંતુ પશુ પંખીઓ પણ એ ખેતી ઉપર જ નભે છે, ખેડૂતો બારે માસ ખેતીના વિવિધ પાક લે છે, ખેડૂતો છે એ બારે માસ એ ખેતરની અંદર વિવિધ પ્રકારના પાક લે છે બરાબર, ડાંગરની વાવણી થતી ઘઉં બરાબર, જુવાર વગેરે, બાજરો બરાબર, એ રીતે પછી શાકભાજીઓના રીંગણ ટામેટાં મરચાંથી માંડીને બધા વિવિધ પ્રકારના શાકભાજીઓ અનાજ કઠોળ છે એ વગેરેની ખેતીઓ આ ખેડૂતો બારે માસ કરતા હોય છે, ખેતી વિના જીવન શક્ય જ નથી, જો ખેતી ન કરવામાં આવે તો એને જીવન શક્ય નથી, ખાવાનું ક્યાંથી લાવીએ આપણે ખેતી જ ન કરે તો બરાબર, તો એટલે કે ખેતી વિના જીવન આપણું શક્ય નથી, ખેતી જીવનનો આધાર છે બરાબર, ખેતી એ આપણા જીવનનો શું છે, આધાર છે। ત્યારબાદ આપણે આગળ જોઈશું, તો પ્રશ્ન આગળનો જોઈએ, તો પ્રશ્ન ચારની અંદર નીચેના શબ્દોના
विरुद्धार्थी शब्दों लखो। एनी अंदर पेलोज तो के उजड़ो उजड़ो इनो विरोधी शब्द थसे झाँखो। त्यारबाद बीजो प्रश्न बीजो छे शब्द मीठो तो एनो विरोधी कड़वू। त्यारबाद त्रीजो छे आबाद तो एनो विरोधी शब्द थसे बर्बाद। त्यारबाद चौथो देनार तो एनो विरोधी लेनार। बराबर आम विरोधी शब्दनी अंदर उजड़ो तो एनो विरोधी झाँखो, बीजू मीठो तो के एनो विरोधी कड़वो, त्रीजो आबाद तो एनो विरोधी बर्बाद, चौथो देनार तो के एनो विरोधी लेनार। त्यारबाद आपणे आगळ जोईशुं तो आगळ जोड़का छे एनी अंदर जोईशुं। प्रश्न पांच जोड़का जोड़ो एमां पेलू बराबर लीलो कंचन, बीजू उजड़ो दूध, त्रीजो सोनावरणी, चौथो रड़नारो। पांचमो देनारो अने छठो मीठा। इनी सामे कपास, बीजो सेम, त्रीजो बाजरो, चौथो वायरा, पांचमो चौथो वायरा पांचमो भगवान अने छठो मानवी। बराबर तो आ जोड़का छे ने आपणे जोड़वाना छे। चलो तो लीलो कंचन तो एनी साथे आवशे क्यों आवशे तो के बाजरो। लीलो कंचन बाजरो बराबर एटले एकनी साथे त्रण नंबर आवशे। चलो उजड़ो दूध तो के कपास तो बेमा एक नंबर आवशे। सोनावरणी शुं बनी छे सीम तो सोनावरणी सीम बनी छे बराबर तो एनी साथे बे नंबर आवशे। चौथो रड़नारो कोण छे तो के मानवी तो चौथा साथे शुं आवशे छ नंबर। पांचमो देनारो तो कोण छे तो के देनारो भगवान એટલે એની સાથે પાંચ સાથે પાંચ જ આવશે। અને મીઠા શું છે વાતા વાયરા એટલે ચાર નંબર આવશે એની અંદર
छ साथ चार नंबर बराबर। तो आ रीते आपणे जोड़का जे लीलो कंचन बाजरो उजड़ो दूध कपास सोना वर्णी सीम रणारो कोण मानवी देनारो तो के भगवान अने मीठा तो के वायरा। तो अहीं सुधी आपणे अभ्यास करशुं। आवता वीडियोनी अंदर आपणे नवा विषय साथे मळीशुं।